नमस्कार विद्यार्थी मित्रों मित्रों आज आप आ वीडियो अंदर धोरण 6 विषय विज्ञान अने एनु जे प्रकरण है प्रकरण नंबर 1 खोराक क्या थी मळे छे आ पुस्तक एनसीईआरटी द्वारा डिजाइन थेलू छे अने एमां जे अगत्यना प्रश्नों छे ए आपणे अहीं चर्चा करीशुं। तो मित्रों सौ प्रथम तमने बुक में आग वधशो तो एक कोष्टक आप्युं छे कोष्टक 1.1 एमां आपने पूछवामां आव्युं छे के आपणे शुं खाईए छे। तो मित्रों अगर आप धोरण छठा भणता हो अथवा तो शिक्षक हो तो मित्रों आपणे आपने एक काम करवानुं छे के कोईपण त्रण विद्यार्थी ने क्लास में उभा करवाना छे अने एमना नाम पूछवाना छे अने दिवस दरमियान खाधेली वानगीओ विशे पूछवानुं छे तेनी माहिती आमां भरवानी छे, बराबर छे। त्यारबाद बीजो प्रश्न छे जे आपने स्पर्धात्मक परीक्षा में उपयोगी थई शके अने जाणवो पण जरूरी छे के सामग्री एटले के घटको एटले शुं, सामग्री एनो समानार्थी शब्द थाय छे घटको, तो एने व्याख्या आपवानी छे, तमारे समझावानुं छे। तो मित्रों उदाहरण आपीए के सामग्री कोने कहेवाय घटको कोने कहेवाय। तो मित्रों कोई शाक बनावू होय आपणने आपणा घरे आपणा मधर कोई शाक बनावता होय त्यारे ए शाक बनावा माटे जुदा जुदा प्रकारनी शाकभाजीनी जरूर पड़े, तेमां मीठू नाखवू पड़े जरूरियात मुजब, बीजा अन्य मसाला नाखवा पड़े, तेल नाखवू पड़े। तो मित्रों आ शाकभाजी बना आ शाक बनावा माटे घरे सरस मजानुं शाक बनावा माटे आपणा मधर जे अलग अलग शाकभाजीनो उपयोग करे छे, अलग अलग मसालानो उपयोग करे छे, मीठू नाखे छे, तेल नाखे छे, तो मित्रों आ बधी जे वस्तु छे एने सामग्री कहेवामां आवे छे, घटको कहेवामां आवे छे। त्यारबाद आ पुस्तकना अंदर कोष्टक 1.2 आप्युं छे एना अंदर मित्रों बे माहिती ऑलरेडी भरीने आपी छे अने त्रीजी एक माहिती आपने अपनी जाते नाखवानी छे के वानगीओ अने ए वानगीओ बनावा माटे कई कई सामग्रीनी जरूर पड़े छे। तो उदाहरण तरीके पाठ्यपुस्तकमां लख्युं छे के रोटली अथवा तो चपाटी, तो एना माटे लोट अने पाणी जेवी सामग्रीनी जरूर पड़े छे। दाळ बनावी होय तो कठोळ, पाणी, मीठू, तेल अथवा तो घी तेमज अन्य मसालानी सामग्री तरीके जरूर पड़े छे। अगर आपने गाजरनो हलवो बनावो होय तो तेना माटे मूलभूत जरूरियातो छे तेनी सामग्री छे तेना घटको छे, उदाहरण तरीके गाजर, दूध, खांड तेमज आपनी जरूरत मुजबना ड्राई फ्रूट्स। त्यारबाद तो मित्रों एक बीजो प्रश्न आवे छे के दूध, ईंडा, मांस, मरघी, झींगा, माछली वगैरह जेवा खाद्य पदार्थों आपणने कया स्त्रोतमांथी मळे छे। तो मित्रों आ जे दूध, ईंडा, मांस, मरघी, झींगा, माछली वगैरह आपणने प्राणीओमांथी मळे छे। त्यारबादनो प्रश्न कोष्टक स्वरूपे छे, कोष्टક 1.3 પાઠ્યપુસ્તકમાં આપ્યું છે એમાં ખાદ્ય પદાર્થોની બનાવટમાં વપરાતા ઘટકો અને તેના સ્ત્રોત કે આપણને ક્યાંથી પ્રાપ્ત થાય છે। ઉદાહરણ તરીકે પદાર્થ છે આપણી પાસે ઇડલી, તો ઇડલી બનાવવા માટે મુખ્યત્વે કયા કયા ઘટકો અથવા તો સામગ્રીની જરૂર પડે છે અને એ સામગ્રી આપણને ક્યાંથી મળે છે એ સમજાવ્યું છે। તો ઇડલી બનાવવા માટે મુખ્યત્વે ચોખાની જરૂર પડે છે અને એ વનસ્પતિ એનો સ્ત્રોત છે। તેવી રીતે અડદ અથવા તો દાળ, બરાબર છે, ઇડલી બનાવવા માટે અડદ દાળની જરૂર પડે છે એ પણ વનસ્પતિ એનો સ્ત્રોત છે। મીઠું આપણને પૃથ્વી ઉપરથી મળી રહે છે અને પાણી જે છે એ વરસાદ સ્વરૂપે સરોવર સ્વરૂપે એટલે કે આપણે પૃથ્વી લખી શકીએ છીએ, વિવિધ ઓપ્શન પોસિબલ છે। તેવી રીતે ચિકન કરીની વાત કરીએ તો તેના માટે આપણે ઘટકો છે મરઘી જેનો સ્ત્રોત પ્રાણી છે, મસાલા નાખવા પડે છે જેનો સ્ત્રોત આપણે વનસ્પતિ છે, તેલ અથવા તો ઘીનો ઉપયોગ કરવો પડે તો વનસ્પતિ તેલ પણ આવે છે, બરાબર છે, સોરી ઘી આવે છે અને આપણે દૂધમાંથી પણ પ્રોસેસ કરીને ઘી બનાવી શકીએ છીએ એટલે કે વનસ્પતિ ઘી અથવા તો પ્રાણીના દૂધમાંથી પણ આપણે ઘી બનાવી શકીએ છીએ એટલે અહીંયા બે સ્ત્રોત લખ્યા છે। તે ઉપરાંત પાણી જે છે પીવાનું પાણી, બરાબર, પાણી જે છે આપણને વરસાદ છે, સરોવર છે કે પૃથ્વી સ્વરૂપે પણ આપણને મળી શકે છે। ખીર બનાવી હોય તો ખીર માટે મુખ્યત્વે એના ઘટકો છે દૂધ, દૂધ છે એ આપણને પ્રાણીઓમાંથી મળે છે, ગાય હોય કે ભેંસ હોય વગેરે, બકરી હોય। ખીર બનાવવા માટે ચોખાની પણ જરૂર પડે છે જે વનસ્પતિમાંથી આપ એનો સ્ત્રોત વનસ્પતિ છે। ખીર બનાવવી હોય તો ખાંડની જરૂર પડે, ખાંડ શેરડીમાંથી બને છે અને શેરડી એ વનસ્પતિ છે। ત્યારબાદ મિત્રો પાઠ્યપુસ્તકમાં આગળ વધીએ તો અનાજ, ધાન્યો, શાકભાજી અને ફળો જેવા ખાદ્ય પદાર્થો સામગ્રીનો સ્ત્રોત કયો છે, કહેવાનો મતલબ છે કે અનાજ છે, ધાન્ય છે, શાકભાજી છે, ફળ ફળાદી છે તો એ આપણને શેમાંથી મળે છે
અથવા તો એ સ્ત્રોતનું નામ શું છે, તો એ સ્ત્રોતનું નામ થશે વનસ્પતિ. મિત્રો ત્યારબાદ પાઠ્યપુસ્તકમાં આગળ વધીએ તો આપણને ત્યાં એક બીજી માહિતી આપી છે કે દૂધ આપતા કોઈ પણ ત્રણ સામાન્ય પ્રાણીઓના નામ જણાવો. તમે કોઈ પણ દૂધ આપે એવા પ્રાણીઓના નામ તમારે અહીં લખવાના છે, સામાન્ય પ્રાણીના કે જે આપણે નોર્મલી ગણતા હોય છે. તો મિત્રો ગાય છે, બકરી છે, ભેંસ છે, એ આ સિવાય પણ બીજા ઘણા છે, પણ અહીં આપણે ત્રણ કીધા છે તેથી આપણે ત્રણ લખીએ છીએ. કોઈ પણ ચાર દૂધના ઉત્પાદનોના નામ જણાવો, કે દૂધના ઉત્પાદનો કે દૂધમાંથી બનતી વસ્તુઓ અથવા તો એના ઉત્પાદનના નામ લખવાના છે કોઈ પણ ચાર. તો દૂધમાંથી માખણ બને, દૂધમાંથી મલાઈ બને, દૂધમાંથી ચીઝ બને અને દહીં પણ બને છે, છાશ પણ બને છે, બરાબર છે. ત્યારબાદ આગળ વધીએ. મિત્રો પાઠ્યપુસ્તકમાં આપણને એક કોષ્ટક આપ્યું છે, એના અંદર ત્રણમાંથી બે માહિતી, એક માહિતી ભરીને આપી છે અને બીજી બે માહિતી આપની તમારે જાતે ભરવાની છે. ઉદાહરણ તરીકે મુખ્ય સ્ત્રોત તરીકે વનસ્પતિ હોય, બરાબર છે, કે મુખ્ય સ્ત્રોત જે છે એ વનસ્પતિ હોય તેવા ખાદ્ય પદાર્થોના નામ લખવાના છે. પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ આપ્યું છે રીંગણનું શાક. રીંગણનું શાક બનાવવા માટે કઈ કઈ સામગ્રી અને ઘટકોની જરૂર પડે છે, તો રીંગણાની જરૂર પડે, મસાલા તરીકે મરચાની જરૂર પડે. રીંગણનું શાક બનાવવું હોય તો મરચું અથવા તો મસાલા નાખવા પડે. મગફળી અથવા તો સોયાબીન કે કોઈ પણ અન્ય તેલની જરૂર પડે. તો મિત્રો આ રીંગણ છે એ વનસ્પતિના કયા ભાગમાંથી મળે છે એને શું કહેવામાં આવે છે? તો રીંગણ જે છે એ વનસ્પતિના જે ભાગમાંથી મળે છે એને ફળ કહેવામાં આવે છે. મસાલા જે છે, બરાબર છે, એટલે કે મરચું, તો મરચું જે વનસ્પતિના ભાગમાંથી મળે છે એના ફળ કહેવામાં આવે છે. તેવી રીતે સોયાબીન જે છે કે મગફળી જે છે એ વનસ્પતિના જે ભાગમાંથી મળે છે એને બીજ કહેવામાં આવે છે. મિત્રો બીજો એક આપણે અહીંયા એક્ઝામ્પલ લખીએ, ઉદાહરણ લખીએ તો રોટલો, બરાબર છે. તો રોટલો એ વનસ્પતિ મુખ્ય સ્ત્રોત તરીકે વનસ્પતિ હોય એવો એક ખાદ્ય પદાર્થ છે. અને રોટલો બનાવવા માટે કઈ સામગ્રીની જરૂર પડે છે? તો બાજરીનો લોટ, બરાબર છે, એટલે કે બાજરી. અને આ બાજરી જે છે એ બીજ કહેવાય, એ ફળ કહેવાય, બરાબર છે, બીજ અથવા તો ફળ. સલાડ બનાવવો છે મિત્રો, વિવિધ તમારે ટેસ્ટી સલાડ બનાવવો છે તો એના માટે કાચા ખાઈ શકાય તેવા શાકભાજીનો આપ ઉપયોગ કરી શકો, જે પણ હોઈ શકે, મૂળ પણ હોઈ શકે અથવા તો ફળ પણ હોઈ શકે. ત્યારબાદનો મિત્રો પ્રશ્ન છે કે ફણગાવેલા બીજ તમે કોને કહેશો? તો મિત્રો આકૃતિના અંદર ખૂબ સરસ સમજાવ્યું છે એ મુજબ કે મિત્રો મગ અથવા તો ચણાના સૂકા બીજ લો. અહીં મિત્રો તમને બતાવ્યું છે કે આ મગના બીજ છે અને આ જે છે એ ચણાના બીજ છે. અને થોડી માત્રામાં બીજ લઈ તેને એક પાણી ભરેલા પાત્રમાં મૂકો કે એક વાટકો લઈ લો અને વાટકાના અંદર પાણી હોય એ રીતે એના અંદર તમારે પલાળવાના છે અને તેને એક દિવસ માટે રહેવા દો. આ જ પરિસ્થિતિમાં એને એક દિવસ માટે રહેવા દો. બીજો દિવસ થાય છે ત્યારે પાણીને સંપૂર્ણ નીતારી લો, એટલે કે પાણીને કાઢી લો અને તેને બીજા પાત્રમાં રહેવા દો. તેને ભીના કપડામાં વીંટાળીને બાજુ પર રહેવા દો. આ જે મગ જે છે અથવા તો જે ચણા છે એને બીજા દિવસે ભીના કપડામાં વીંટાળીને બાજુ પર રહેવા દો અને પછીના દિવસે બીજમાંથી નાના સફેદ ભાગ જેવી રચના વિકાસ પામી હશે, જે આપ અહીં જોઈ રહ્યા છો કે જે પહેલાં મગ અને ચણા હતા એ બીજા દિવસે એમાં આપણે બીજમાંથી નાના સફેદ ભાગ જેવી રચના વિકાસ પામી આપ જોઈ રહ્યા છો. જો તેવું તમને જણાય તો આપણે એમ કહી શકીશું કે આ જે બીજ જે છે એ ફણગાવેલા છે, બરાબર. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 13માં પૂછ્યું છે કે મધમાખીએ સંગ્રહ કરેલો ખોરાક તેમાંથી કયા સ્વરૂપે આપણને મળે છે? તો આપણે મધમાખી આપણે મધ પીએ છીએ મિત્રો, એટલે કે મધ સ્વરૂપે મળે છે. ત્યારબાદનો પ્રશ્નમાં કોષ્ટક આપ્યું છે, કોષ્ટકના અંદર વિવિધ પ્રાણીઓના નામ આપ્યા છે અને પ્રાણીઓ કયા પ્રકારનો ખોરાક ખાય છે એની વસ્તુ તમને પાઠ્યપુસ્તકના અંદર અમુક માહિતી ભરીને આપી છે અને અમુક ભરવાની છે. તો ઉદાહરણ તરીકે ઉંદર જે છે એ અનાજ ખાય છે, આ સિવાય પણ અન્ય વસ્તુ ખાતું હોય તો તમે અહીંયા આગળ લખી શકો છો. સિંહ અને વાઘ મુખ્યત્વે એનો ખોરાક છે અન્ય પ્રાણીઓના માંસ. કરોળિયા અને ગરોળી જે છે એ ઘરમાં રહેલા નાના મોટા જીવજંતુઓ ખાય છે, બરાબર. ગાય છે ખોળ, ઘાસ, પૂળા વગેરે એનો ખોરાક છે. મનુષ્ય છે એ રાંધેલો ખોરાક, ફળ, ફળાદિ, દૂધ, દહીં, છાશ, આ મનુષ્યનો ખોરાક છે. પતંગિયું જે છે એ ફૂલોનો રસનો ખોરાક તરીકે ઉપયોગ કરતું હોય છે. કાગડો જે છે એ આપણે જમ્યા બાદનું જે એઠવાડ છે, જીવજંતુ છે, દાણા છે, અનાજ છે, એ બધી વસ્તુ એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. મિત્રો હવે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષાની વાત કરીએ તો અહીં ત્રણ ચાર જેટલી વસ્તુ છે તમારે સમજવાની છે.
તૃણાહારી પ્રાણીઓ, તો તૃણાહારી પ્રાણીઓ તમે કોને કહેશો? તો જે પ્રાણીઓ ફક્ત વનસ્પતિ કે વનસ્પતિની પેદાશ ખાય છે તેવા પ્રાણીઓ તૃણાહારી છે. કેવા પ્રાણીઓ? જે માત્ર ને માત્ર વનસ્પતિ અથવા તો તેની વનસ્પતિમાંથી થતી પેદાશોનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય તો એને તૃણાહારી પ્રાણી કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ગાય છે, ભેંસ છે, હરણ, બકરી, ખિસકોલી, આ જે પ્રાણીઓ છે એ ફક્ત અને ફક્ત વનસ્પતિ તેમજ વનસ્પતિની પેદાશ ખાતા હોવાથી એને તૃણાહારી પ્રાણીઓ કહેવામાં આવે છે. ત્યારબાદ માંસાહારી પ્રાણીઓ તમે કોને કહેશો? તો જે પ્રાણીઓ ફક્ત પ્રાણીઓ જ ખાય છે અથવા તો અન્ય પ્રાણીઓના માંસ ખાય છે તેવા પ્રાણીઓ એ માંસાહારી પ્રાણીઓ છે, જેવા કે સિંહ, વાઘ, દીપડો, જરખ, સાપ. આ પ્રાણીઓ મુખ્યત્વે અન્ય પ્રાણીઓના માંસ ખાતા હોવાથી એને માંસાહારી પ્રાણીઓ કહેવામાં આવે છે. મિશ્રાહારી પ્રાણીઓ મિત્રો તમે કોને કહેશો? તો જે પ્રાણીઓ વનસ્પતિ કે વનસ્પતિની પેદાશો તેમજ અન્ય પ્રાણીઓ એમ બંનેને ખાય છે તેવા પ્રાણીઓ મિશ્રાહારી પ્રાણીઓ છે એમ કહી શકીએ. ઉદાહરણ તરીકે મનુષ્ય, તો મનુષ્ય એ રાંધેલો ખોરાક પણ ખાય છે, ફળ ફળાદી પણ ખાય છે, તેમજ મરઘી, માછલી કે એવી માંસ પણ ખાય છે, તેથી એને આપણે મિશ્રાહારી પ્રાણીઓ કહી શકીએ. કૂતરો છે, કાગડો છે, એ પણ મિશ્રાહારી પ્રાણીઓ કે પક્ષીઓમાં એનો સમાવેશ થાય છે એમ આપણે કહીશું. મિત્રો, અગર આપ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અથવા તો ધોરણ 6ના વિદ્યાર્થી હોય તો મિત્રો ભવિષ્યના અંદર તમારે કોમ્પિટિટિવ વર્લ્ડના અંદર એન્ટર થવા માટે અત્યારથી જ તમારે તૈયારી ચાલુ કરવી પડે, સારી એવી પ્રિપરેશન કરવી પડે, જેથી ગુજરાતી માધ્યમમાં પણ ભણતા હોય તો તમારે એ અમુક શબ્દો તમને અંગ્રેજીમાં ખ્યાલ હોવા જોઈએ, જેથી કરીને સામગ્રી અથવા તો ઘટકોને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે તો એને અંગ્રેજીમાં ઇન્ગ્રીડિયન્ટ્સ કહેવામાં આવે છે. ખાવાલાયક ખાદ્ય બરાબર છે તો એને એડિબલ કહેવામાં આવે છે. મધુરસ એને નેક્ટર કહેવામાં આવે છે. ફણગાવેલા બીજને શું કહેવામાં આવે છે તો ફણગાવેલા બીજને અંગ્રેજીમાં સ્પ્રાઉટેડ સીડ્સ કહેવામાં આવે છે. તે ઉપરાંત તૃણાહારી એટલે કે જે તૃણાહારી પ્રાણીઓ છે જે ફક્ત અને ફક્ત વનસ્પતિ કે તેની પેદાશ ખાય છે તૃણાહારી, એને અંગ્રેજીમાં હર્બીવોર કહેવામાં આવે છે. માંસાહારી એટલે કાર્નિવોર અને મિશ્રાહારી એટલે ઓમનિવોર. તો મિત્રો આ બધી વસ્તુ સમજવી એટલી જ જરૂરી છે. ત્યારબાદ આગળ વધીએ. તમને એવું લાગે છે કે દરેક સજીવને સમાન ખોરાકની જરૂરિયાત હોય? કાગડો છે, વાઘ છે, સિંહ છે, મનુષ્ય છે, બરાબર છે, બિલાડી છે, તો તમામને એક જ પ્રકારની વસ્તુની જરૂરિયાત પડે છે જમવાની અથવા તો ખોરાકની? બધાનો એક જ સરખો છે? તો ના. સજીવને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે, તૃણાહારી, માંસાહારી અને મિશ્રાહારી. તો મિત્રો તેમની જે આ પ્રકૃતિ છે એ પ્રકૃતિની અંતર્ગત તેઓ અલગ અલગ પ્રકારનો ખોરાકની જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યારબાદ પ્રશ્ન છે, ખોરાક તરીકે ઉપયોગમાં આવતી 5 વનસ્પતિ અને તેના ભાગોના નામ લખો. તો ખોરાક તરીકે તમે કઈ 5 વનસ્પતિનો ઉપયોગ કરો છો અને એ કયા વનસ્પતિનો ભાગ છે એ તમારે લખવાનું છે. તો ઉદાહરણ તરીકે આપણે બાજરીનો રોટલો ખાતા હોય તો બાજરીની જરૂર પડે, અને બાજરી જે છે એ વનસ્પતિનો કયો ભાગ કહેવામાં આવે છે તો એને બીજ કહેવામાં આવે છે અથવા તો એને દાણા પણ કહેવામાં આવે છે. બટાકાનું શાક ખાતા હોય છે તો બટાટા જે છે એ વનસ્પતિનો પ્રકરાંડ છે એમ આપણે કહી શકીએ. કોથમીર જે છે એ પણ છે, બરાબર છે, સરસ મજાનું શાક હોય કે બટાકા પૌવા બનાવ્યા હોય તો ઉપર આપણે કોથમીર અથવા તો ધાણા નાખીએ છીએ જે પણ કહેવામાં આવે છે. મૂળો, તો મૂળો જે છે મૂળો આપણે ખાતા હોય છે, જે મૂળ છે વનસ્પતિનું મૂળનો ભાગ છે. કેરીની વાત કરીએ તો કેરી એ ફળ છે. ત્યારબાદ આગળ વધીએ તો કોલમ એ અને કોલમ બીને તમારે જોડવાની છે. તો કોલમ એના અંદર તમને આપ્યું છે દૂધ, દહીં, પનીર અને ઘી. તો આ દૂધ, દહીં, પનીર અને ઘી એ બધી જ પ્રાણી પેદાશો છે. તો દૂધ છે કારણ કે દૂધમાંથી દહીં, પનીર અને ઘી બને છે, અને દૂધ જે છે એ પ્રાણીની પેદાશ હોવાથી એને આપણે બધી જ પ્રાણી જ પેદાશો છે તેની સાથે જોડીશું. તેવી રીતે મિત્રો પાલક, ફ્લાવર, ગાજર, તો આ બધા શાકભાજી છે. સિંહ અને વાઘ એ બીજા પ્રાણીઓને ખાય છે. તૃણાહારી તમે કોને કહેશો? તો વનસ્પતિ અને તેની પેદાશો ખાય તેવા પ્રાણીઓને તૃણાહારી પ્રાણી કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન છે, વાઘ માત્ર માંસ ખાય છે માટે તે માંસાહારી છે. હરણ માત્ર વનસ્પતિની પેદાશ ખાય છે માટે તે તૃણાહારી પ્રાણી છે. તો પરીક્ષામાં પૂછાયું હોય કે હરણ જે છે તૃણાહારી છે, માંસાહારી છે કે મિશ્રાહારી છે, તો હવે ખ્યાલ હોવો જોઈએ. પોપટ ફક્ત વનસ્પતિની પેદાશ ખાય છે. આપણે જે દૂધ પીએ છીએ, જે ગાય, ભેંસ અને બકરીમાંથી મળે છે, તે
પ્રાણીજ પેદાશ છે, ખાંડ આપણને શેરડીમાંથી મળે છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. અહીં આપણે પ્રકરણ એક વિજ્ઞાન કમ્પ્લીટ થાય છે. આપને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી આ વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી છે. હજુ સુધી આપ અમારી આ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ ના થયા હોય તો ચોક્કસથી આ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ થાવ, જેથી કરીને હવે પછીના ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને અન્ય વિષયના જે અમે સાહિત્ય મૂકીએ છીએ એ આપને નિયમિત મળતા રહે. તો મિત્રો આ વિડીયો જોવા બદલ આભાર, આપનો ધન્યવાદ.